सो हाई फ्रेंड्स, આજનો વિડિયો બનાવવાનો ટોપિક છે સમાજ કલ્યાણ હોસ્ટેલ મેરિટ લિસ્ટ વિશેનો। જે પણ વિદ્યાર્થીઓ રિન્યુ તથા ફ્રેશ ફોર્મ ભર્યું હોય તો એ વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય છે કે મેરિટ લિસ્ટ છે તે ક્યારે ડિક્લેર કરવામાં આવશે અથવા તો મેરિટ લિસ્ટ અમારે ક્યાંથી જોવાનું હોય છે। જે પણ વિદ્યાર્થીઓ સમરસ હોસ્ટેલમાં પણ ફોર્મ ભરતા હોય તેનું જે મેરિટ લિસ્ટ છે એની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં ડિક્લેર કરવામાં આવતું હોય છે। તમારે ગયા વર્ષના મેરિટ લિસ્ટ જોવા હોય તો એના સંપૂર્ણ વિડીયો પ્લેલિસ્ટમાં તમને મળી જશે। આ ઉપરાંત પણ સમાજ કલ્યાણ હોસ્ટેલ છે એ કઈ જગ્યાએ આવેલી છે અને ફોર્મ તમારે કઈ રીતે ભરવું જોઈએ એના પણ વિડીયો મેં બનાવેલો છે, જે તમામ વિડીયો તમને પ્લેલિસ્ટમાં મળી જશે। જે પણ વિદ્યાર્થીઓ રિન્યુ તથા ફ્રેશ ફોર્મ ભરતા હોય સમાજ કલ્યાણ એટલે કે સરકારી હોસ્ટેલમાં એ વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ ડિક્લેર કરવામાં આવતું હોય છે। ત્યાર પછી એને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય અને ત્યાર પછી હોસ્ટેલમાં રહેવા માટે જવાનું હોય છે। જે વિદ્યાર્થીઓ રિન્યુ ફોર્મ ભરતા હોય તો એનો ઓલરેડી હોસ્ટેલમાં કોન્ટેક્ટ હોય તો એ વિદ્યાર્થીઓને હોસ્ટેલમાંથી કહેવામાં આવે એટલે એ લોકો જતા હોય છે। પરંતુ જે વિદ્યાર્થીઓ ફ્રેશ ફોર્મ ભરતા હોય એટલે કે પ્રથમ વખત જ ફોર્મ ભરતા હોય તો એ વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય છે કે મેરિટ લિસ્ટ છે તે ક્યાંથી ચેક કરવાનું છે અથવા મેરિટ લિસ્ટ અમારે કઈ રીતે જોવાનું છે। તો મિત્રો, સમાજ કલ્યાણ હોસ્ટેલ છે એનું જે તમે ફોર્મ ભર્યું છે એ સમાજ કલ્યાણની વેબસાઇટ, તો એમાં તમારું જે મેરિટ લિસ્ટ છે તે ડિક્લેર કરવામાં નથી આવતું। સમરસ હોસ્ટેલ માટેનું જે મેરિટ લિસ્ટ હોય છે એનું ઓફિશિયલ વેબસાઇટમાં ડિક્લેર કરવામાં આવતું હોય છે। ત્યાંથી તમે મેરિટ લિસ્ટ જોઈ અને પોતાનું નામ છે એ ચેક કરી શકો છો। પરંતુ સમાજ કલ્યાણ હોસ્ટેલ વિશેનું જે મેરિટ લિસ્ટ છે એ કોઈપણ વેબસાઇટ પર ડિક્લેર નથી કરવામાં આવતું। પરંતુ તમે જે હોસ્ટેલમાં ફોર્મ ભર્યું હોય, ઉદાહરણ તરીકે તમે જૂનાગઢની અથવા અમદાવાદની હોસ્ટેલમાં ફોર્મ ભર્યું હોય તો તમારું જે મેરિટ લિસ્ટ છે એ હોસ્ટેલની જે નોટિસ બોર્ડ હોય છે ત્યાં ડિક્લેર કરવામાં આવતું હોય છે। તો તમે જે પણ હોસ્ટેલમાં ફોર્મ ભર્યું હોય ત્યાં તમારો ભાઈબંધ હોય અથવા કોઈ સિસ્ટર હોય કે તમારા કોઈ સિનિયર ફ્રેન્ડ હોય તો એનો તમે કોન્ટેક્ટ કરી અને એનો સંપર્ક રાખજો, જેથી કરીને જ્યારે પણ મેરિટ લિસ્ટ ડિક્લેર કરવામાં આવે એટલે એ તમારો સંપર્ક કરશે અને જે તમારો મેરિટ લિસ્ટ છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પૂરી થઈ ત્યાર પછી ડિક્લેર કરવામાં આવશે એટલે ત્યાં સુધી તમારા લોકોને વેઇટ કરવાનો છે। ઓનલાઈન તમારું મેરિટ લિસ્ટ નહીં આવે, એ જે પણ હોસ્ટેલમાં તમે ફોર્મ ભર્યું હોય એના નોટિસ બોર્ડ ઉપર ચોંટાડવામાં આવે, ત્યાંથી તમારે જોવાનું હોય છે। રિન્યુ વિદ્યાર્થી હોય છે એને તો ઓલરેડી હોસ્ટેલમાંથી કહેવામાં આવતું હોય છે એટલે રહેવા માટે જઈ શકે છે, પરંતુ ફ્રેશ વિદ્યાર્થી હોય છે એટલે જ્યાં સુધી મેરિટ લિસ્ટ ના આવે ત્યાં સુધી વેઇટ કરવાનું છે। મેરિટ લિસ્ટ એ તમે નોટિસ બોર્ડ ઉપરથી જોઈ શકો છો। અને આ ઉપરાંત પણ જો તમારો હોસ્ટેલમાં કોઈ કોન્ટેક્ટ ના હોય અથવા તમે દૂરથી હોય અને હોસ્ટેલમાં સંપર્ક ના હોય અને તમે મેરિટ લિસ્ટ જોવા માટે ના આવી શકો તો જે પણ વિદ્યાર્થીઓનું એડમિશન થશે, મેરિટ લિસ્ટમાં નામ આવશે, એ તમામ વિદ્યાર્થીઓને SMS છે આવશે એટલે કે તમને ટેક્સ્ટ મેસેજ અથવા તો ઈમેલ કે કોન્ટેક્ટ દ્વારા એટલે કે હોસ્ટેલ જે પણ ફેસિલિટી આપે એના દ્વારા તમારો સંપર્ક કરવામાં આવે। ત્યાર પછી તમે હોસ્ટેલમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આવવાનું હોય છે। જે પણ વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટમાં નામ આવી ગયા હોય તો એ વિદ્યાર્થીઓને તમામ જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હતા એ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એડમિશન પ્રૂફ, એ તમામ ડોક્યુમેન્ટ લઈ અને જે પણ હોસ્ટેલમાં તમે ફોર્મ ભર્યું હોય ત્યાં તમારે જવાનું હોય છે। ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ પૂરી થઈ જાય એટલે કે તમારા ડોક્યુમેન્ટ બરાબર ચેક થઈ જાય કે કાંઈ ભૂલ નથી, ત્યાર પછી તમને હોસ્ટેલમાં રહેવા માટે હોસ્ટેલમાંથી કહેવામાં આવે ત્યારે તમારે જવાનું હોય છે। ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પૂરી થઈ, મેં ઓલરેડી એના પર વિડીયો બનાવેલો છે કે સમાજ કલ્યાણ હોસ્ટેલ માટેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે। તો ફોર્મ ભરવાની તારીખ તમારી પૂરી થાય ત્યાર પછી તમે હોસ્ટેલના સંપર્કમાં રહેજો। જો તમે સંપર્કમાં ના રહી શકતા હોય તો તમે જે મોબાઈલ નંબર આપ્યો છે એ તમારે એક્ટિવ રાખવો, કારણ કે એના દ્વારા તમારો કોન્ટેક્ટ શેર કરવામાં આવશે। આ ઉપરાંત પણ જે પણ હોસ્ટેલનું મેરિટ લિસ્ટ આવશે અને મને માહિતી મળશે એટલે હું ઇન્સ્ટાગ્રામમાં પણ એની પોસ્ટ છે અને સ્ટોરી છે રાખી દઈશ। તો ઇન્સ્ટાગ્રામમાં હજુ સુધી ફોલો ના કરી હોય તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો। આ ઉપરાંત પણ સ્કોલરશિપ કે હોસ્ટેલનો કોઈ પણ અપડેટ આવશે તો એના પર પણ હું વિડીયો શેર બનાવી દઈશ। તો ટૂંકમાં કહું તો મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પછી તમારું મેરિટ લિસ્ટ ડિક્લેર કરવામાં આવશે અને હોસ્ટેલના માધ્યમથી અથવા તો તમારા મોબાઈલમાં તમને એ માહિતી છે તે મોકલવામાં આવશે। તો જો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું ભૂલતા નહીં।